નમસ્કાર વાલી મિત્રો, આશા રાખું છું કે આ પરિસ્થિતિમાં આપ સૌ કુશળ હશો અને સૌ ઘરે સુરક્ષિત હશો. આ કોરોનાના મહામારીમાં સરકારે જે ગાઈડલાઇન બહાર પાડી છે તે સૌને સંપૂર્ણપણે ચુસ્તપણે પાલન કરવા હું વિનંતી કરું છું. કારણ કે આ ગાઈડલાઇન આપણા માટે અને આપણા પરિવાર માટે છે, એમાં સરકારનું કંઈ નથી જવાનું. આમ તો અત્યાર સુધી આપણે ગ્રીન ઝોનમાં હતા, રાહત હતી અને ગ્રીન ઝોનમાં જ રહીશું. પરંતુ ગઈકાલ 16/4/20 રોજ એક કેસ ભિલોડામાં આવ્યો, તે પણ અત્યારે એક સમસ્યાનું કારણ છે. આપણું જે એજ્યુકેશન સેક્ટર છે એ હાલ સરકારે 3 મે સુધી લોકડાઉનમાં જ રાખેલું છે. 3 મે સુધી તેને રાહત આપેલી નથી. 3 મે પછી સરકાર આગળ ગાઈડલાઇન નવી બહાર પાડશે, પણ 3 મે પછીના ખુલવાના જે ચાન્સીસ છે એ આપણા માટે હજી ઓછા છે. કારણ કે આપણું સેક્ટર પબ્લિક ગેધરિંગમાં આવે છે, માસ ગેધરિંગમાં આવે છે. આવામાં જો આ મહામારી ના આવી હોત તો કદાચ ધોરણ 10 પછી ધોરણ 11 સાયન્સ લેનારા વિદ્યાર્થીઓનું ધોરણ 11 સાયન્સ શરૂ થઈ ગયેલું હોત. અમે 2007થી તક્ષશિલા વિદ્યાલયમાં 11/12 સાયન્સ આપણે ચલાવીએ છીએ, જેના કારણે અમે તેનું મહત્ત્વ પણ જાણીએ છીએ. અને જે ધોરણ 10 અને ધોરણ 11 સાયન્સ વચ્ચે કેટલો બધો ડિફરન્સ છે તે પણ અમે જાણીએ છીએ. ધોરણ 10 જે અત્યાર સુધી તમે ભણતા હતા એમાં ગુજરાતી, સમાજ, ઇંગ્લિશ અને સંસ્કૃત જેવા ભાષા અને ગોખીને વાંચીને તૈયાર કરી શકાય તેવા સબ્જેક્ટ હતા. પણ જ્યારે તમે 11 સાયન્સમાં જવાના ત્યારે એક પણ સબ્જેક્ટ એવું નથી. ઇવન તો બાયોલોજીમાં પણ ડેટાબેસ બહુ મોટો છે જે તમારે કમ્પલસરી યાદ રાખવો પડે રહ્યો છે. તો આવામાં બહુ વધારે સમય ના બગડે તેના માટે અમે લોકો એક નાની મૂવમેન્ટ ચાલુ કરી છે. ઇંગ્લિશમાં એક ક્વોટ છે કે લિટલ થિંગ્સ કેન ચેન્જ બિગ ડિફરન્સ. તો બસ આના માટે આ ક્વોટને અનુસરે તેવું એક મૂવમેન્ટ અમે ચાલુ કરી છે વિડીયો લેક્ચર દ્વારા. ધોરણ 10માં જે વિદ્યાર્થીઓ તક્ષશિલા વિદ્યાલયમાં હતા તેમનું બોયઝ અને ગર્લ્સનું અલગ અલગ ગ્રુપ બનાવ્યું છે. તેમાં નિયમિત રીતે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ અને બાયોલોજીના વિડીયો લેક્ચર આવતા રહેશે, જેમાં 11/12 સાયન્સમાં ભણાવતા અમારા સ્ટાફ મિત્રો જેને તમે પરિચિત જ હશો અને તેમના હાથે તમે ભણેલા પણ છો, તેવા સ્ટાફ મિત્રો, તેવા લેક્ચરર નાના નાના 15-20 મિનિટના વિડીયો બનાવીને મોકલશે અને જોડે જોડે તેનું અસાઇનમેન્ટ પણ મોકલશે. આ અસાઇનમેન્ટ દરેકે કરવાનું છે. જે 11 સાયન્સ કરવા માગતા હોય એના માટે આ બહુ જરૂરી છે. હાલ અમે જેમ પાયા વગરનું ઘર નકામું તેમ 11 સાયન્સ માટે એક બેઝ છે જે ધોરણ 8, 9, 10માં ભણી ગયેલા હોય છે, પણ તેને સમય ઘણો થઈ ગયેલો હોય છે. અને આપણી પ્રકૃતિ છે ગુજરાતમાં કે આપણે એક વખત પરીક્ષા આપી દઈએ પછી યાદ રાખતા નથી, જેથી એનો બેઝ અમે હાલ રિવિઝન કરાવીશું વિડીયો લેક્ચર દ્વારા. એ બેઝ ખાસ હું વિનંતી કરું છું દરેકે યાદ રાખવાનું છે. તમે તે આગળ તમે 12 સાયન્સમાં પણ કામ લાગશે, નીટમાં પણ કામ લાગશે અને તેના પછીની બેટર ડિગ્રીમાં પણ એની જરૂર પડશે. તો ખાસ ધ્યાન આપજો, અસાઇનમેન્ટ કરજો અને તક્ષશિલા સદાય તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તત્પર હતી અને આગળ પણ રહેશે. જય હિન્દ, જય ભારત.